નમસ્કાર મિત્રો, અત્યારના સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લગ્નના 5 દિવસ પહેલાં ગુમ થયેલી યુવતીની હાલત ખૂબ જ ખરાબ હાલતમાં તેની લાશ મળી છે. જ્યાં મિત્રો સમાચાર વિશે વિગતે વાત કરીએ પહેલાં તમને જણાવીશ કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સિદ્ધપુરમાં પીવાના પાણીની પાઇપલાઇનમાંથી મૃતદેહના અવશેષો મળ્યા બાદ હવે આ અવશેષો સિદ્ધપુરમાંથી જ ગુમ થયેલા એક યુવતીના હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યાં મિત્રો, સિદ્ધપુરમાં પાણીની પાઇપલાઇનમાં વચ્ચે 5 દિવસ પાણી ના આવવાની ફરિયાદો બાદ જ્યારે નગરપાલિકા દ્વારા તેમાં ખોદકામ કરવામાં આવ્યું ત્યારે કોહવાયેલી લાશના અવશેષો મળ્યા હતા. વધુ તપાસ બાદ અનેક અવશેષો મળી આવ્યા હતા. મિત્રો, આ અવશેષો સિદ્ધપુરમાં જ રહેતી લવિના નામની યુવતીના છે. લવિનાના 12 મેના રોજ લગ્ન હતા. લગ્ન પહેલાં રવિનાએ ફોટોશૂટ પણ કરાવડાવ્યું હતું, પરંતુ લગ્નના 5 દિવસ પહેલાં એટલે કે 7 મેના રોજ તે ગુરુદ્વારા જવાનું કહ્યા બાદ ઘરેથી નીકળી હતી અને ગુમ થઈ ગઈ હતી. ત્યારબાદ તેના પરિવારજનોએ પોલીસને જાણ કરી હતી. જ્યારે પીવાના પાણીની પાઇપલાઇનમાંથી મૃતદેહના અવશેષો મળ્યા ત્યારે પોલીસે ગુમ થયેલ વ્યક્તિમાં શોધખોળ કરી હતી અને જે અવશેષો હતા એ લવિનાના જ હોવાની આશંકા વ્યક્ત કરી હતી. એ દિશામાં તપાસ હાથ ધરતા DNA રિપોર્ટમાં પણ તે લવિનાના જ અવશેષો હોવાનું જાણવા મળી રહ્યું છે. મિત્રો, વધુ વિગતો માટે જોતા રહો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.